સ્કૂલનો અર્થ એવો થાય છે, આ શબ્દ થોડો વિચિત્ર છે, નવરાશના પળે કરવાની પ્રવૃત્તિ એને સ્કૂલ કહેવાય. સ્કૂલ મૂળ શબ્દનો અર્થ આવો છે. હવે આપ જરા વિચારજો કે સ્કૂલો છે નવરાશના પળે કરવાની પ્રવૃત્તિ છે કે નવરાશ જૂટવી લેતી પ્રવૃત્તિ છે, એ જરાક વિચારજો. આપ બધા સુખનો લોકો છો. આ માધવ છે એ કૃષ્ણનું નામ છે, પણ યાદ એ રાખવા જેવું છે મિત્રો કે કૃષ્ણને 15મે વર્ષે ભણવા મૂક્યા હતા, વહેલા નહોતા મૂક્યા. આપણે તો બાળક જન્મે ત્યારથી 6 મહિનામાં ચિંતા કરીએ છીએ કે હવે આ ક્યાંક જાય તો સારું, અને પરિણામે આપણા બાળકોને આપણે ઓછું સાચવી શકીએ છીએ એટલે પ્લે હાઉસ શરૂ થયા છે. પ્લે હાઉસ એ સમાજની જરૂરિયાત છે, શિક્ષણની જરૂરિયાત નથી. આપણને ખબર છે 1.5 વર્ષનું બાળક થાય ત્યાં તો એને ઝડપથી સ્કૂલે મોકલી દેવામાં આપણને રસ છે, કારણ કે એને જે સંસ્કારિત કરવું જોઈએ તે કરવાનો આપણી પાસે સમય નથી. માતાઓ પાસે સમય એટલા માટે નથી કે માતાઓ પોતાના કામમાં વ્યસ્ત છે. રોજિંદુ ઘરનું કામ તો ચોક્કસ છે, પણ આજુબાજુની પડોશણો સાથે પોતાની વાતચીતો અથવા પોતાની જે ચુરચુરી હોય એ કરવામાં એનો ઘણો સમય જાય છે, અને પરિણામે એ બાળક સાથે સમય આપીને સંસ્કારની વાત ઓછી કરી શકે છે. સ્કૂલનો અર્થ એવો થાય છે, આ શબ્દ થોડો વિચિત્ર છે, નવરાશના પળે કરવાની પ્રવૃત્તિ એને સ્કૂલ કહેવાય. સ્કૂલ મૂળ શબ્દનો અર્થ આવો છે. હવે આપ જરા વિચારજો કે સ્કૂલો છે નવરાશના પળે કરવાની પ્રવૃત્તિ છે કે નવરાશ જૂટવી લેતી પ્રવૃત્તિ છે, એ જરાક વિચારજો. આપ બધા સુખનો લોકો છો, તેમ છતાં સ્કૂલની જરૂર કેમ પડી છે? ભાઈ મનોજે અહીંયા આંકડા આપ્યા કે આ કેટલાની સ્કૂલ છે, 600ના આંકડાને સ્પર્શવા તરફ આપણે પણ ટેકો કર્યો છે આજે અમદાવાદમાં. તો આટલી સ્કૂલો શરૂ કરવા પાછળનું કારણ એ છે કે આપણા કુટુંબોની વ્યવસ્થા ધીમે ધીમે તૂટી ગઈ છે. અહીંયા જે વડીલો છે એ કદાચ સંમત થશે, યુવા બહેનો અને યુવાન ભાઈઓને સંમત થવામાં વાર લાગશે, પણ એક સમય હતો કે ઘરની અંદર પાકે પાકા સંસ્કાર આપવા માટેની પ્રવૃત્તિઓ થતી, આપણા બાળકની સામે હાલરડું આપણે ગાઈ શકતા, આપણા બાળકને નિરાંતે ઘોડિયાની જોડીમાં આપણે ઝુલાવી શકતા, આપણા બાળકની સાથે આપણા દાદી કે આપણા નાની બેસીને શ્લોકોનો ઉચ્ચારણ કરી શકતા. હવે જ્યાં દાદી રહે છે ત્યાં દીકરાનો દીકરો રહેતો નથી, જ્યાં નાની છે ત્યાં દીકરીની દીકરી રહેતી નથી. પરિણામે આ બધું કોણ કરે? આપણને ખબર છે કે હવે પ્રસૂતિમાં પણ IVF આવ્યું છે, એમ જ સંસ્કારો માટેનું IVFનું નામ સ્કૂલ છે. આ મારી વ્યાખ્યા છે. ઇટ ઇઝ અ ગુડ એરેન્જમેન્ટ. અલ્ટિમેટલી આપણું સેન્ટર તો બાળક છે અને બાળક સચવાઈ જાય છે. પણ યાદ રાખવા જેવું છે એ 3 મુદ્દા મારે કહેવા છે, અને 3 મુદ્દા કહીને હું મારી વાત પૂરી કરીશ. આ સ્કૂલ એવી વ્યવસ્થા છે કે જે આપણા માટે પૂરક છે. ઇટ ઇઝ અ કોમ્પ્લિમેન્ટરી સિસ્ટમ ઓફ ધ સોસાયટી. સપ્લિમેન્ટરી નથી, વધારાની નથી, કોમ્પ્લિમેન્ટરી છે. પણ તમે સ્કૂલમાં બાળકને દાખલ કરો ત્યારે એ માધવ પબ્લિક સ્કૂલ હોય તો ઉત્તમ છે. તમે સ્કૂલ બિલ્ડિંગ જોશો એટલે ખ્યાલ લાગશે કે કેટલી બધી કાળજી લઈને નાના બાળકો માટેની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. હું ગઈકાલનો આવી ગયો છું ને, મેં સ્કૂલ જોઈ લીધી છે, પછી આ વાત કરી રહ્યો છું. હું સ્વામી વિવેકાનંદનો ફોલોઅર છું. એ હું કહે છે કે હું કહું તેથી માનશો નહીં, હું કહું છું એનો તમે અમલમાં મૂકજો, અને મૂક્યા પછી સાચું લાગે તો બોલજો. મેં ગઈકાલે સ્કૂલ જોઈ છે. મોટીભાઈ અને હેમા સાથે આખી સ્કૂલના વડીલ ભગવાનભાઈ સાથે બેસીને આખી સિસ્ટમની ચર્ચા કરી છે. મોટામાં મોટો આ સ્કૂલનો ફાયદો એ છે કે એ લોકો એજ્યુકેશનના સ્ટેડી પ્લેયર્સ છે. કેમ સ્ટેડી પ્લેયર્સ છે? ધે ઓલરેડી વર્ક ઇન એજ્યુકેશન વિથ ધ સ્કૂલ સિસ્ટમ ફોર 22 યર્સ. 22 વર્ષથી મોર ધેન 6000 ની સ્ટુડન્ટની સ્ટ્રેન્થ સાથે
તેઓ માધવ ઇન્ટરનેશનલમાં શિક્ષણમાં પડી ચૂકેલા લોકો છે. અત્યારે સ્કૂલો ખોલનારા લોકો બે પ્રકારના હોય છે. એક જે પ્રકાર અત્યારે આપણે અનુભવી રહ્યા છીએ એ મોતીભાઈ અને એના પરિવારનો, બીજો જેમાં એક ઉદ્યોગપતિ પાસે ખૂબ પૈસા હોય છે અને એને પૈસા ક્યાંક રોકી દેવા હોય છે, એટલે રોકીને છૂટી જાય છે અને પછી એક માણસને રાખે છે કે લે તું આ ચલાવી દે. હવે પૈસા રોકનારો શિક્ષણનો નથી અને ચલાવી દેનારો પણ શિક્ષણનો નથી, એવી સ્કૂલોમાં હાલત ખૂબ ખરાબ થાય છે. અને આપણને ખ્યાલ છે કે એ સ્કૂલોનો ઉદ્દેશ્ય માત્ર ફાઇનાન્શિયલ ગેઇનનો છે, નાણાકીય પ્રાપ્તિનો છે. આ મોતીભાઈ પ્રજાપતિના પરિવારની બે મુખ્ય ખાસિયત એ કે એ લોકો સ્ટેડી પ્લેયર છે. રાહુલ દ્રવિડની જેમ શિક્ષણમાં એ લોકો વોલ છે. દે આર ધ વોલ ઓફ ધ એજ્યુકેશન સિસ્ટમ ઇન અમદાવાદ ઇન ધીસ એરિયા. અને બીજું મહત્વનું વાત એ કે આ પ્રજાપતિ પરિવાર કમાઈ ધમાઈને સંતૃપ્ત થઈને આ પ્રવૃત્તિમાં પડ્યો છે, એટલે આમાંથી કંઈ કમાઈ લેવાની લાગણી અથવા ઉદ્દેશ એમનો નથી, ધરાઈ ગયેલો છે. સંતૃપ્ત એટલે ટુ બી સેચ્યુરાઇઝ્ડ. સેચ્યુરાઇઝેશનના પોઈન્ટ ઉપર એ પહોંચી ગયા છે અને પછી આમાં પડ્યા છે, એટલે એ ચિંતા કરવાનું કારણ નથી. અનેક સેવાકીય કાર્યોમાં એ લોકો જોડાયેલા છે.